विवेकिनो विरक्तस्य ब्रह्मनित्यत्ववेदिनः तद्भावेच्छोर्नित्यार्थे तत्सामग्री कुतो रतिः
विवेक नो विरक्त विवेक अने विरक्त ब्रह्म नित्यत्व वेदिनः ब्रह्म ने नित्यता ने जानना विवेकी जाने के नित्य तत्व है ब्रह्म ब्रह्म ने ब्रह्म नित्य से प्रकार जानना विवेकी मनुष्य अने हूँ जीवन में नित्य इच्छी रहो छु ए प्रकार विवेक करना पर तद भावेच्छो हो अंत से ब्रह्म भाव की इच्छा धरावना ब्रह्म बनवा इच्छा धरावना विवेकी अने विरक्त बे वाक्य पहला जीवन में विवेक है कि जीवन में हूँ नित्य वस्तु इच्छू छु ब्रह्म नित्य से माटे हूँ ब्रह्म इच्छू छु ब्रह्म बनवा इच्छू छु तद भावे छो ब्रह्म बनवा इच्छा धरावना जो विवेकी है એ કારણે એ સિવાયના બીજા બધામાં જેને વૈરાગ્ય છે તત સામગ્રી કુતો રતિ તો પછી એ અનિત્ય પદાર્થો એ સામગ્રીમાં આવા વિવેકી વિરક્ત પુરુષને કેવી રીતે રતિ હોઈ શકે તસ્માદ અનિત્ય સ્વર્ગાદૌ સાધનત્વે નોદિતમ નિત્યમ નૈમિત્તિકમ ચાપી સર્વમ કર્મ સસાધનમ मुमुक्षुना परित्याज्यम ब्रह्म भावम अभीप्सुना ब्रह्म भाव ब्रह्म बनवानी इच्छा धराधर मुमुक्ष है नित्यम नैमित्तिकम चापी बदल कर अनित्य स्वर्गादु साधनत्वेन नोदितम सकाम कर्म निमित्त अग्निहोत्र आदि कर्म जे स्वर्ग वगैरह का साधन कहवाया है પણ સ્વર્ગ અને અન્ય સાધ્ય કેવા છે અનિત્ય છે ભલે સ્વર્ગ ગમે તેવું મહાન હોય મહાન છે ને ના નહીં સ્વર્ગ અત્યંત મહાન છે છતાં પણ અનિત્ય છે એટલે આગળ કહેવામાં આવ્યું વિવેક નો વિરક્તસ્ય બ્રહ્મ નિત્યત્વ વેદિન જેને જ્ઞાન છે કે બ્રહ્મ નિત્ય છે નિત્ય વસ્તુ છે અને બ્રહ્મ છે એવું વિવેક ધરાવના અંતેથી સ્વર્ગ અનિત્ય છે એટલે વિવેકીનો વિરક્ત છે નિત્ય વસ્તુ ઈચ્છનારા વિવેકી બધી અનિત્ય વસ્તુ પ્રત્યે વૈરાગ્ય ધરાવે છે એક વસ્તુ આપણે ઈચ્છતા હોઈએ એટલે પછી બાકીના બધા પ્રત્યે વૈરાગ્ય જન્મે છે આપણે જાણીએ છીએ કે ભાઈ આપણું ધ્યેય પ્રાપ્ત કરવા આ માર્ગ લેવાના તો પછી ભલે ને બીજા બંને બીજા ઘણા માર્ગ હોય છતાં પણ એ બધા પ્રત્યે વૈરાગ્ય જન્માવાના છે એ માર્ગ ધીમે તો સારા દેખાતો આપણે જવાનો માર્ગ કદાચ ખરા ટેકરાવાળો હોય તો પણ આપણે જાણીએ છીએ કે એ જ આપણને ગંતવ્ય સ્થાન લઈ જવાનો છે માટે જેને વિવેક છે કે આ મારું ગંતવ્ય સ્થાન છે એવો વિવેક ન હોય તો શક્ય છે કે માણસ સારો દેખાય એવો માર્ગ પસંદ કરે પણ જેને પોતાના ગંતવ્ય સ્થાનનો વિવેક છે એ તો પોતાના ગંતવ્ય સ્થાને લઈ જનાર માર્ગ જ પસંદ કરવાનો બીજો કોઈ નહીં બ્રહ્મ નિત્યત્વ વેદિન બ્રહ્મ નિત્ય છે તદ ભાવે છો અને બ્રહ્મ બનવાની ઈચ્છા ધરાવનાર બીજા બધા પ્રત્યે વિરક્ત છે એટલા માટે સકામ કર્મ જે આપણને સ્વર્ગ વગેરે પ્રાપ્તિ કરાવનારા છે પણ સ્વર્ગ અનિત્ય છે તેથી સર્વ અનિત્ય પ્રત્યે વસ્તુ પ્રત્યે વિવેક ધરાવનારો સ્વર્ગ પ્રત્યે વૈરાગ્ય ધરાવે તો સ્વર્ગ માટે એને કોઈ ઈચ્છા ના હોય વૈરાગ્ય અર્થાત ઈચ્છાનો અભાવ ઇહા મૂત્રાર્થ ફલભોગ વિરાગ આ લોકોને પરલોકમાં જગી ફળ મળે જગી ભોગ હોય એ બધા મળે વિરક્ત છે અને સ્વર્ગ પ્રત્યે પણ કોઈ આકર્ષણ નથી જો સ્વર્ગ પ્રત્યે આકર્ષણ ન હોય તો સ્વર્ગની પ્રાપ્તિના સાધન જે સકામ અકર્મ છે એની પ્રત્યે પણ આકર્ષણ ન હોય આપણને આ બધું જેમાં પેલા સ્થળમાં રસ ના હોય તો એ સ્થળે લઈ જનારા માર્ગમાં પણ રસ ના હોય આપણે અમદાવાદ સ્ટેશન પર જઈએ ઘણા બધા પ્લેટફોર્મ હોય ઘણી બધી ટ્રેનો હોય આપણે તો ભાઈ હરિદ્વાર જવું છે હરિદ્વાર મેલ
આપણે ટ્રેન ભલે થાક્યું હોય ગમે તે, અહીંથી ત્યાં જવા 26 કલાક લગાડતી હોય વિચાર કરો, ઠૂસ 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 કરીને જતી હોય. અને બીજી રાજધાની એક્સપ્રેસ હોય, શતાબ્દી હોય, એર કન્ડિશન ટ્રેનો હોય, સરસ ભોજન મળતું હોય, એકદમ ઝડપથી લઈ જતી હોય તો જ. કારણ કે આપણા ગંતવ્ય સ્થાન પર લઈ જનારી નથી, માટે આપણે ત્યાં જઈએ જ નહીં. એટલે ફરવા જાઓ તમે, સમય હોય તો ફરવા કે ટ્રેનો કેવી દેખાય, પણ કોઈ બેસવાની ઈચ્છા ના ધરાવે. એ વિવેક હોય તો વૈરાગ્ય થવાનો જ છે. પછી આપણને વસ્તુનું આકર્ષણ ના હોય, જો સ્વર્ગનું આકર્ષણ ન હોય તો સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારા કર્મનું આકર્ષણ પણ ન હોય. તસ્માત અનિત્ય સ્વર્ગાદૌ સાધનત્વે નોદિતમ. શાસ્ત્રમાં સ્વર્ગ વગેરે ગંતવ્ય સ્થાન માટે, સ્વર્ગ વગેરે ધ્યેય માટે જે બધા કર્મનું વિધાન કરવામાં આવ્યું છે એનો આ મોક્ષનો ઉપયોગ નથી. નિત્યમ નૈમિત્તિકમ ચાપે, એને સકામ કર્મનો ઉપયોગ નથી, પણ હવે નિત્ય નૈમિત્તિક કર્મનો ઉપયોગ નથી. તો નિત્ય નૈમિત્તિક કર્મ કરવાથી તો આપણને કોઈ ફળ મળે નહીં, સીધા ફળ મળે ખરો, કયું અંતઃકરણ શુદ્ધિ રૂપે. તો નિત્ય નૈમિત્તિક કર્મ ફળ છે અંતઃકરણ શુદ્ધિ, પણ એમાં પણ એનો રસ નથી, કારણ કે એને વૈરાગ્ય પ્રાપ્ત થઈ ગયો. અંતઃકરણ શુદ્ધિના પરિણામે આપણને આ વિવેક વૈરાગ્ય પ્રાપ્ત થાય, એ થઈ ગયો. માટે હવે એને એ કર્મનો ઉપયોગ નથી, પેલા કર્મનું કામ કરી લીધું માટે ઉપયોગ નથી, ના કર્મ કશું કરવા નથી માટે ઉપયોગ નથી. એટલે જે રસ્તા ચાલીને આવ્યા તે પાછા જવાનું નથી, અને જે રસ્તો આપણને ગંતવ્ય સ્થાન તરફ લઈ જવાનો છે એના પ્રત્યે પણ આપણા રસ નથી. મુમુક્ષણા પરિત્યાજ્યમ બ્રહ્મભાવમ અભિપ્સના. બ્રહ્મ બનવાની ઈચ્છા ધરાવનાર મોક્ષ એ બધા જ કર્મ ત્યાગ કરવો જોઈએ. પછી 173માં શ્લોક પર, 46માં પારા પર અપૂર્વ પક્ષ રજૂ કરવામાં આવે. મુમુક્ષુરૂપી કર્માસ્તુ શ્રવણમ ચાપિ સાધનમ. કે છે વાત, ચાલો આપની વાત બરોબર છે કે જ્ઞાનાદેવ જ્ઞાન ને કૈવલ્ય પ્રાપ્ત થાય, પણ જ્ઞાનાદ એવ જ્ઞાનથી કૈવલ્ય કે મોક્ષ પ્રાપ્ત થાય, અને મોક્ષની પ્રાપ્તનું સાધન છે જ્ઞાન, જ્ઞાનનું સાધન છે શ્રવણ વગેરે. તો શ્રવણમ ચાપિ સાધનમ, ચલો મુમુક્ષુએ શાસ્ત્રનું શ્રવણ વગેરે સાધન તો અપનાવવું જોઈએ, કારણ કે એ જ્ઞાનનું સાધન છે. તો કર્મ અસ્તુ, અમે કહીએ છીએ કે મુમુક્ષુએ એનું નિત્ય નૈમિત્તિક કર્મ ચાલુ રાખવું જોઈએ, ભલે કામ્ય કર્મ ના કરે, પરંતુ નિત્ય નૈમિત્તિક કર્મ ચાલુ રાખવું જ જોઈએ. તો જ પછી એ કર્મથી પુષ્ટ થયેલું જ્ઞાન એને મોક્ષ આપવા સમર્થ બનશે. એકલું જ્ઞાન મોક્ષ માટે સમર્થ નથી, આવો અભિપ્રાય ધરાવે છે. અથવા તો જ્ઞાન સમર્થ હોય કે ના હોય, પણ કર્મ તો ના છોડાય. શાસ્ત્રે કહ્યું છે કે જ્યાં સુધી મનુષ્ય જીવિત છે ત્યાં સુધી એને અગ્નિહોત્રાદિ કર્મ કરવું જોઈએ, તેથી કર્મ તો છોડાય નહીં. મુમુક્ષુરૂપી કર્માસ્તુ શ્રવણમ ચાપે સાધનમ, તેને શ્રવણ પણ એનું સાધન હોય. આ બંને જોઈએ. હસ્તવત દ્વયમેતસ્ય સ્વકાર્યમ સાધયિષ્યતિ. જેમ કોઈ કાર્ય સાધવામાં બે હાથની જરૂર પડે તેવી રીતે મોક્ષરૂપી કાર્ય સાધવામાં પણ જ્ઞાન અને કર્મ આ બંનેની જરૂર પડે. મી કર્મનો શું ઉપયોગ છે? યથા વિજૃંભતે દીપ રુજુકરણ કર્મણ. દીવો કેવો છે? પ્રકાશ, એ જ્ઞાન માટે, અને એને સંકોરવો એ કર્મ છે. તો દીવાની વાટને સંકોરવો એ કોઈ સીધી સો પ્રકાશ તો નથી આવતો, પરંતુ દીવાની વાટ સ્વયં
प्रकाश आपका समर्थ नहीं, इन्हें संकोरवी पड़े, इन्हें सीधी करनी पड़े, तो ये वाट प्रकाश आप संकोर भी कर्म है कि प्रकाश आपने पर सहायभूत थे दृष्टांत सरस आप ज्ञान पर एक प्रकार प्रकाश जीवी रीते वाट संकोर भी कर्म आ दीवा ने प्रकाश आपवाना कार्य में सहायभूत थे जो आपने वाट ने न संकोरियो सेवड़ दीवो उलवाई जाए उलवाई जो है तो जीवी रीते दीवा ने प्रकाश आपवाना कार्य में वाट ने संकोर रूपी कर्म केव मददरूप बने एना वगर पेला प्रकाश ने चाले पड़े यथा विजृंभते दीप रुजु करण कर्मणा वाट ने सीधी करवी संकोरवी दीपो विजृंभते आ दीवो एकदम प्रकाशमान बने नहीं तो बीजो ना थी गये जो वाट संकरो ना आए तो सब उलवाई पड़ जाए तो वाट संकरो में आए एकदम ज्योत है वृद्धि पामे दीवो अंधकार ने दूर करने पोता कार्य करवा सक्षम बने तथा श्रवण जो बोध है पुंस विहित कर्मण जीवी रीते श्रवण मे जन्म ज्ञान जैसे ये क्यारे अंधकार दूर कर सके क्यारे अज्ञान दूर कर सके विहित कर्मणा तो जे कर्म नु विधान कर नित्य निमित्त कर्म जेनु शास्त्र विधान कर दरेक दरेक मनुष्य आ कर्म तो करवा जो पांच प्रकार यज्ञ तो दररोज थवा जो ब्रह्म यज्ञ देव यज्ञ नृ यज्ञ पितृयज्ञ भूत यज्ञ रोज थवा जाइए आ तो भी तमारू ऑब्लिगेशन से आ तो तमारू खरेखर कर्तव्य से तमे ऋणी छो अने ए ऋण तमारे फेरवानुं चालू ज राखवुं जोईए तो एटलू ज नहीं परंतु आ कर्म तमारो अंतःकरण छे ने एनी वाट ने संकोरे एने कारण ज्ञान नो दीपक छे ने ए बरोबर प्रगटे ज्ञान नो प्रगटो दीपक मोलवाई जाय जो आप अंतःकरण जेमा ज्ञान नो दीपक प्रगटेलो छे ये अंतःकरण भी वाट ने आ नित्य नैमित्तिक कर्म द्वारा संकोरो में ना आवे सीधी करवा में ना आवे तो ये दीवो मोलवाई जाय अतः सापेक्षितं ज्ञानं अथवापि समुच्चयं मोक्षस्य साधनम् इति वदन्ति ब्रह्मवादिनः अतः ये कारण थे सापेक्षितं ज्ञानं आ ज्ञान छे ये अपेक्षा वालों से जरूरियात वालों से कोई जरूरत कर्म नहीं जरूरियात वालों से टूंकमां कर्म ज्ञान ने सहायभूत थाय अने रीते ज्ञान मोक्ष प्रदान करने रूपी पोतानु कार्य सिद्ध कर सके अथवा समुच्चय अथवा कर्म ने ज्ञान भेगा मैं मोक्ष एक में जुजे कर्म ज्ञान ने मददरूप थाय अने मोक्ष मैं अथवा कर्म ने ज्ञान बने साथे मैं मोक्ष समुच्चय अर्थ एवो छे कि बने एक बीजा ने सहायभूत थाय समुच्चय एटले एक साथे बने होवा जोईए साथे मळीने काम करे पहेलामां ज्ञान काम करे पर कर्म सहायभूत थाय एक पक्ष है बीजो पक्ष छे कि ज्ञान ने कर्म बने साथे मळीने मोक्ष प्रदान करे अथवा अतः सापेक्षितं ज्ञानं अथवा समुच्चयम् क्या तो ज्ञान कर्म ने अपेक्षा रखे छे अथवा ज्ञान ने कर्म बने मळी ने मोक्ष आपे मोक्ष से साधनम आ प्रकार नु ज्ञान मोक्ष नु साधन छे एकलू ज्ञान मोक्ष नु साधन नथी इति वदन्ति ब्रह्मवादिनः आ प्रकार है ब्रह्मवादिनः ब्रह्म विषय वाद करना रहो वेदांतिन लोग वेदांतिन लोग वेदांति कोने कहवा कि जे जाने से कि भाई
ब्रह्म ब्रह्म ज्ञान ए मोक्ष नु साधन छे, श्रवण वगैरह पण ए ज्ञान नु साधन छे। पर साथे साथे थोड़ा वेदांत अंदर पण थोड़ा अभिप्राय जुदा होय, एमां आ छे आपणा जूथ नो माणस, पछी तो आपणा करता थोड़ो जुदो पड़े, थोड़ो जुदो अभिप्राय धरावनारो माणस। એ કહે છે જ્ઞાન કર્મ નો સમુચ્ચય કે જ્ઞાન અપેકાર કર્મ અપેક્ષિત જ્ઞાન મોક્ષ નું સાધન બને, આ પ્રકારે બ્રહ્મવાદી લોકો કહે છે। અપૂર્વ પક્ષ થાય હવે આગળ 176 માં શ્લોક થી કહે છે मुमुक्षोर्युज्यते त्यागः कथं विहितकर्मणः इति शंका न कर्तव्या मूढवत् पंडितोत्तमैः। मुमुक्षो विहित कर्म त्याग कथम युज्यते, मुमुक्षु पण विहित कर्म त्याग केम करी सके। अगर क्या मावते प्रमाण है मोक्ष माटे तो ज्ञान साथे विहित कर्म जरूर छे, क्या तो विहित कर्म नित्य नैमित कर्म सहायक उत्थाय अथवा साथे मळीने मोक्ष प्रदान करे। કોઈ પણ રીતે એટલું જ્ઞાન મોક્ષ પ્રદાન કરવા સમર્થ નથી એવું હોવાના કારણે આ મોક્ષ અર્થાત જે મોક્ષ ની ઈચ્છા ધરાવનાર છે એ કર્મ ત્યાગ કેમ કરી શકે, તને મોક્ષ મળે કે બેટા, એવી શંકા ન કર્તવ્ય। મૂળવત પંડિતોત્તમ, ઉત્તમ પંડિતો એ કે મૂળ મનુષ્યની જેમ આવી શંકા ના કરવી જોઈએ કે મુમુક્ષુ કેવી રીતે વિહિત કર્મ ત્યાગ કરી શકે, એ પ્રકારની શંકા મૂળ લોકો કરે। મૂળ અર્થાત જે લોકોની બુદ્ધિમાં મોહ છે, જે લોકો જ્ઞાન ને કર્મનો સ્વભાવ જાણતા નથી કે જ્ઞાનનું સ્વરૂપ શું છે, કર્મનું સ્વરૂપ શું છે, અને એ ન જાણતા હોવાને કારણે એવી કલ્પના કરે છે કે કોઈક રીતે કર્મ જ્ઞાન ને સહાયરૂપ થાય કે એની સાથે મળીને કામ કરે, એવું કહેનાર લોકો કર્મ અને જ્ઞાન નું સ્વરૂપ જાણતા નથી, માટે મૂળ કામ આવે। તો મૂળવત કર્મ ને જ્ઞાન નું સ્વરૂપ ન જાણનારા મૂળ લોકો જે પ્રકારની શંકા કરે એવી શંકા પંડિતો તમે ઉત્તમ પંડિતો જે જ્ઞાન ને કર્મ નું સ્વરૂપ જાણે છે એમણે તો શંકા ના કરવી જોઈએ શું સ્વરૂપ છે, કર્મ નું શું સ્વરૂપ છે અને જ્ઞાન નું શું સ્વરૂપ છે, તો પોતે કહે છે કર્મણ ફલમન્યતો શ્રવણસ્ય ફલમ પૃથક વૈલક્ષણ્યમ ચ સામગ્ર્યો ચોહયત્રાધિકારીણો કામે કર્મણ્યધિકૃતઃ નિષ્કામે શ્રવણે મતઃ। કર્મણ ફલમ અન્યત, આ કર્મનું ફળ તો જુદા પ્રકારનું છે, શ્રવણસ્ય ફલમ પૃથક અને શ્રવણ જે ફળ પ્રાપ્ત થાય એ પણ જુદા પ્રકારનો છે, આ બેનો મેળ કેમ ખાય, મિયા અને માધવ નો મેળ ખાય કેવી પ્રશ્ન તો ભેગા હોય જ નહીં જેવું પણ આ જ્ઞાન કર્મનો મેળ ખાય કેવી બંને માર્ગ જ જુદા જુદા છે, કર્મનું ફળ એક પ્રકારનું છે અને શ્રવણ એટલે જ્ઞાનનું ફળ બીજા પ્રકારનું છે। એટલે બંને બધી રીતે તપાસે છે, હવે એક તો ફળની દ્રષ્ટિએ કર્મ જ્ઞાન વિલક્ષણ છે, પરસ્પર જુદા છે,
तो बंधन फल जुदा प्रकार से वही लक्षण्य च सामग्री हो कर्मनी सामग्री से अने ज्ञान की सामग्री से ये बंधन पर विलक्षण बंधन परस्पर विलक्षणता है। कर्म की सामग्री प्रकार एक प्रकार की है ज्ञान की सामग्री जुदा प्रकार की है ये बंने साथे संभवी सके एम नहीं। तो कर्म नु फल और ज्ञान नु फल बंने साथे न संभवी सके इतला ज मंडे कठोपनिषद में कहो ने कि विद्या और अविद्या बंने जुदी जुदी वस्तु है। दूर में ते विपरीत विश्व से अविद्या च विद्येति ज्ञाता अब बन्ने परस्पर विरुद्ध मार्ग छे जेने अविद्या कहेवामां आवे छे ते अने विद्या कहेवामां आवे छे बन्ने परस्पर विरुद्ध मार्ग छे विरुद्ध फल आपनारा छे। उभयत्र अधिकारिणो च वैलक्षण्यम अने कर्म अने ज्ञान अधिकारी छे अने कर्म माटेनी योग्यता धरावनार अने ज्ञान माटेनी योग्यता धरावनार ए बे अधिकारी पण परस्पर विलक्षण छे। कर्म की सामग्री और ज्ञान की सामग्री ये परस्पर विलक्षण है। कर्म नु फल ज्ञान नु फल ये परस्पर विलक्षण बधी रीते क्या मिले नहीं बधी रीते परस्पर विलक्षण है। तो एक पछी एक वस्तु की चर्चा हाथ में ले पहले अधिकारी जुदा है कामी कर्म ने अधिकृत है निष्कामी श्रवणे मत है। कर्म अधिकारी कौन से मीमांसको ने कहवा प्रमाण है कर्म अधिकारी कौन से कामी एले के कर्म ना फल इच्छा धरावनार कर्म अधिकारी। मीमांसक एम कह से के कर्म करवाने कारण जे फल मळे छे ए फल मां इच्छा ना धरावतो होय ए मारे कर्म करवो ज ना जोईए स्वाभाविक छे। तमे कर्म करो ने फल नी एमां तमने रस ना हो જે તમે કરો છો એના પરિણામે જે પ્રાપ્ત થવાનું છે રસ ના તમે કરવું ના જોઈએ। સંગીત શીખવા જાઓ ને રસ છે કરો ગામમાં રસ છે વગાડવામાં રસ છે હું કરો એ તો ગમતું નથી એમાં રસ નથી તો પછી એવું કરવું ના જોઈએ। તો તેવી રીતે આ કર્મ કોણ કરી શકે આ પોતે જ કહે છે કે કર્મ કરવાને કારણે જે ફળ પ્રાપ્ત થાય એ ફળમાં इच्छा धरावनार जो होय पहली ए जरूरियात बीजी बधी जरूरियातो पण छे। वैदिक कर्म करवा माटे जे जुदी जरूरियातो छे माने अगत्यनी जरूरियात छे अर्थी एटले के कर्मथी प्राप्त थता फळनी इच्छा धरावनार अगे नित्य नैमित्त करवा विचारा करवू पड़े माटे करो न करो तो पाप लगे ए अंदर इच्छा तो खरी कि नित्य नैमित कर्म करवाथी आपने पाप ने टाळी शकीए नरक ने टाळी शकीए एनु फळ छे। आम नित्य नैमित कर्म कोई विशेष फल न आपतो होय तो पण आपणा मार्ग अमारा अवरोधो रोकवानो फळ तो आपे छे। आपणा पूर्वमां करेला पाप आपणे नरक अपावडावे तो ये नरक में बचवा माटे आपणे नित्य नैमित्त कर्म करिए तो ये पेला पापथी थनारी असर ने दूर करे अने आपणे नरक थी बचावे एटले एनुं पण फळ तो छे। कामी कर्मणी अधिकृत है ये कामी छे फल इच्छा धरावनार छे ए कर्मनो अधिकारी छे। निष्कामी श्रवणे मत है श्रवण में कोनो अधिकार छे निष्कामी तो के जे कामना थी मुक्त छे ए श्रवण नो अधिकार। कारण के श्रवण द्वारा शेनी अपेक्षा छे प्राप्त से प्राप्त ने अपेक्षा छे मोक्ष में आ विवेक तो छे ने માણસ જ્ઞાનની સાધના ક્યારે કરે જ્ઞાન તો કશી નવી વસ્તુ અપાવવાનું નથી જે છે એને પ્રગટ કરવાનું છે
આ રીતે છે શાસ્ત્ર નું શ્રવણ કરે છે, જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છા છે, એને આટલો તો વિવેક છે જ કે જ્ઞાન તો માત્ર આત્માના સ્વરૂપને પ્રગટ કરનારું છે. તેથી જે નિત્ય મુક્ત છે એને જ મુક્ત થવાનું, વિમુક્ત છે વિમુચ્યતે. જે અત્યારે વર્તમાન મુક્ત છે એ જ મુક્ત થવાનું છે. અર્થાત મુક્તિ કોઈ પ્રાપ્ત કરવાની વસ્તુ નથી, હું મુક્ત છું એ જાણવાનું છે. એટલે જ્ઞાનની સાધના કરનારમાં આટલી સ્પષ્ટતા તો છે જ કે જ્ઞાન તો પ્રાપ્ત ની પ્રાપ્તિનું સાધન છે, કર્મ એ અપ્રાપ્ત ની પ્રાપ્તિનું સાધન છે, ત્યારે જ્ઞાન તો પ્રાપ્ત ની પ્રાપ્તિનું સાધન છે. પ્રાપ્ત ની પ્રાપ્તિ જે છે એ મારી પાસે છે એ જાણવાનું છે, અને જે નવી કોઈ વસ્તુ મેળવવાની નથી એટલે નિષ્કામ. નિષ્કામ એટલા માટે કે કામના તો આપણી પાસે જે નથી એની કામના હોઈ શકે, પોતાની પાસે જે છે એની કામના તો હોય નહીં. તો મોક્ષ તમારો સ્વભાવ જ છે, એટલે મોક્ષ કોઈ મેળવવાનો વિષય નથી. એ રીતે આ વિવેકને કારણે આ મોક્ષમાં કોઈ પ્રકારની કામના નથી. અને કામના રહિતનું મન શ્રવણ માટે એટલા માટે આવશ્યક છે કે તો જ આપણે આપણા મનને શ્રવણમાં યોજી શકીએ. શ્રવણ એટલે શાસ્ત્રનું ચિંતન, શાસ્ત્રના ઉપનિષદના વાક્યોનું ચિંતન, એના આ વાક્યો આપણને શું શીખવે છે એના તાત્પર્ય નિર્ણય કરવા માટે જે પ્રકારનું ચિંતન આવશ્યક છે. શાસ્ત્રનું શ્રવણ કરવું એટલે માત્ર સાંભળવું જેવું નથી, પરંતુ ગુરુ દ્વારા જ્યારે શાસ્ત્રના વાક્યોનું નિરૂપણ થતું હોય, એના અર્થનું ઉદઘાટન થતું હોય, ત્યારે શિષ્યના મનમાં પણ એ પ્રકારની વિચારધારા ચાલી રહી છે. જ્યાં કે ગુરુજી શિષ્યના મન દ્વારા વિચાર ન કરી રહ્યા હોય, શિષ્યના હૃદયમાં શ્રદ્ધા ભક્તિ હોવાને કારણે એ તો ગુરુજીને સમર્પિત છે, એવાને કારણે એની બુદ્ધિ પણ ગુરુને સમર્પિત છે. એટલે જે પ્રકારની વિચારધારા ગુરુજી કરી રહ્યા છે એ પ્રકારની વિચારધારા શિષ્યના મનમાં ચાલી રહી છે. એટલે ખરેખર તો શિષ્ય શાસ્ત્રનો વિચાર કરી રહ્યો છે, શાસ્ત્રના વાક્યનો તાત્પર્ય નિર્ણય કરવા માટે જે પ્રકારનું અનુકૂળ ચિંતન જોઈએ એવું ચિંતન શિષ્યના મનમાં ચાલી રહ્યું છે. એ માટે તો ચિત્તની એકાગ્રતા જોઈએ, ચિત્ત બધા વિક્ષેપથી મુક્ત હોવું જોઈએ. આ કામના એક મોટો વિક્ષેપ છે. કશી વસ્તુની મનમાં ઈચ્છા હોય તો ઈચ્છા આપણા મનમાં વારંવાર ઉપસ્થિત થયા કરે અને મનની ઈચ્છાના વિષયમાં લઈ જાય, એટલે કામના કહો રાગ દ્વેષ કહો આ બધા તો મનને વિક્ષિપ્ત કરનાર છે. તો જ્યારે મનમાં આવી કામના હોય તો પછી આપણું મન આ શાસ્ત્રના વિચારની અંદર કેન્દ્રિત થઈ શકે નહીં, વારંવાર વિક્ષેપ પડે. નિષ્કામી શ્રવણે મત, એટલા માટે જે કામના કરે છે એમાં વૈરાગ્ય. વૈરાગ્ય એષણાત્ર પુત્રેષણા વિત્તેષણા લોકેષણા આ બધા પ્રકારની એષણાઓથી જનમન મુક્ત. અર્થાત જનમનમાં બહુ સ્પષ્ટતા છે કે બધી વસ્તુઓ મારા માટે નથી, એ જ્યાં છે ત્યાં બરોબર છે, જેને માટે છે એ પણ બરોબર છે, એને કશો દ્વેષ નથી, પણ આપણા માટે જરૂર નથી. જેમ સ્વામીજી કહે કે ભાઈ જે તાલવાળો મનુષ્ય છે કે બોડીઓ માણસ હોય, એ માણસ કોઈ મોટા સ્ટોરમાં જાય તો શેમ્પુ માટે લેવા તો જવાનો નથી, કારણ કે એને રસ નથી, એને ઉપયોગ નથી. એટલે શેમ્પુને માટે એને તિરસ્કાર નથી, એનો ઉપયોગ નથી. તેવી રીતે મોક્ષ શું છે એને કોઈ ઉપયોગ નથી કરવાનો, એનામાં કોઈ કામના નથી, એને તેથી કામનાના વિષયનો ઉપયોગ નથી, તો કર્મનો ઉપયોગ નથી. નિષ્કામી શ્રવણે મત, તેથી જે કામનાથી મુક્ત છે એ શ્રવણ માર્ગનો અધિકારી છે. અધિકારીની વિલક્ષણતા બતાવે છે કે કેવી રીતે કામના ધરાવનાર મનુષ્ય કર્મનો અધિકારી છે અને કામના રહિત મનુષ્ય જ્ઞાનનો કે શ્રવણનો અધિકારી છે. 189મા શ્લોકમાં આગળ આ વાત જરા સ્પષ્ટ કરે છે.
अर्थ समर्थ इत्यादि लक्षण कर्मिणो मतम परीक्ष लोकानित्यादि लक्षण मोक्षकांक्षिण तो मीमांस हो गए अर्थी समर्थ विद्वान अप्रत्युदस्त अर्थी अर्थात कर्मना पन इच्छा धरावना समर्थ एटले कर्म करवानी जे सामर्थ्य धरावना वैदिक कर्म करवा माटे घणी सामग्री जोईए धन जोईए पहला सामग्री में पत्नी जोईए पांतम कर्म आ पांच वस्तुओ थी कर्म थाय जाय में स्याप अथ प्रजाय वित्तम में स्याप अथ कर्म करवीए जाय पण होय प्रजा पण होय संकति होय बे प्रकार नो वित्त होय अने पोते आ यजमान अने पत्नी एनु संतान अने भौत दैवी अने मानुषी बे प्रकार नो वित्त मळीने आ पांच जे वस्तुओ छे ए सामग्री छे कर्मनी पांगतन कर्म समर्थ आ प्रकार की सामग्री धरावना कर्म करके अंत थी गृहस्थ नहीं मस कर्म ना कर सके समर्थ वित्त पण जोईए वित्त पण जरूरियात है बहुत ही सामग्री जोईए पछी पंडितों लावा पड़े दक्षिणा आपवी पड़े बीजा बधा पेला अपने तो कड़िया ने बोलावा पड़े भेली बनावड़ावी पड़े सुथार ने बोलावा पड़े કેટલા બધા દ્રવ્યો લાવવા પડે પંડિતજીને જોઈએ એને દક્ષિણા આપવાની હોય બ્રાહ્મણો જમાડવાના હોય ઘણું કરવાનું હોય અંતેથી માનુષમ વિત્તમ આ મનુષ્યને ધન પણ જોઈએ અને ઘણા કર્મમાં જોડે જોડે ઉપાસના પણ કરવાની આવે કર્મ કરતી વખતે સાથે ઉપાસના પણ આવે तो दैव वित्तम दैव वित्तम એટલે દેવતાના ધ્યાન રૂપે એ દૈવ વિત્તમ પણ આવું આ બધી આ બધી સામગ્રી આવું સામર્થ્ય જયારે હોય ત્યારે માણસ કર્મ કરી શકે એટલે સમર્થ અર્થી કર્મથી પ્રાપ્ત થતા ફળમાં રસ હોવો જોઈએ સમર્થ કર્મ કરવાની બધી સામગ્રી હોવી જોઈએ વિદ્વાન કર્મ કેમ કરવું એની જાણકારી હોવી જોઈએ સામગ્રી બધી ભેગી કરવાની જાણ કરે છે ને કેટલા જુદા જુદા પ્રકારના દ્રવ્યો ઔષધિઓ જોઈતી હોય પેલા પેલા વડના ટેટા લઈ આવવાના અમુક પ્રકારનું સમિત લઈ આવવાનું અચ્છા સમિત પણ ગમે તે લાકડું ના ચાલે જે પ્રકારનું યજ્ઞ કરવાનો હોય એમાં જે આવશ્યક હોય એ પ્રકારનું સમિત સમિત એટલે સૂકા એ ઝાડની સૂકી ડાળીઓ તણકડા સૂકા તણકડા જેનો બળતા તરીકે ઉપયોગ થાય અથવા જે હોમવામાં આવે એ સમિત એ પણ અમુક વૃક્ષનું જ જોઈએ આવું જાણકારી હોવી જોઈએ એટલે અર્થી સમર્થ વિદ્વાન જાણકાર હોવો જોઈએ કેવા દ્રવ્યો જોઈએ કઈ રીતે આ યજ્ઞ આગળ કેવી રીતે આ કર્મ કરવું જોઈએ વગેરે જાણકારી જોઈએ વળી પાછો એ અનધિકારી ના હોવો જોઈએ એટલે અમુક કર્મ બ્રાહ્મણ કરી શકે અમુક ક્ષત્રિય કરી શકે અમુક વૈશ્ય કરી શકે બધા આ રીતે પછી આપણે એક ઓટીમાં ના હોઈએ અંધ પંગુ હોય એ પણ કર્મ ના કરી શકે એટલે આ પ્રકારે કર્મ અનધિકારી તો ના હોય અપર્યુદસ્ત આ બધા પ્રકારની જયારે આ બધા યોગ્યતા હોય આ બધી યોગ્યતા હોય ત્યારે માણસ કર્મનો અધિકારી બને इत्यादि लक्षणम कर्मिण मतम मतम शास्त्रकारों कहे छे मीमांसको जे लोगो वेदना ज्ञाता होय छे ए आ प्रकारना निर्णय पर आवे छे के वैदिक कर्म करवा माटे आ प्रकारनी जरूरियात छे अव अधिकारी जोईए आ तो ज्ञान नो अधिकारी कोण परीक्ष लोका इत्यादि लक्षणम मोक्ष कांक्षिण ઉપનિષદ કહે છે મોક્ષ કાંક્ષિણ મોક્ષની આકાંક્ષા રાખનાર છે એનું લક્ષણ કેવું છે પરીક્ષ લોકાન
कर्मचिदान ब्राह्मण निर्वेद मायात नास्ते कृतः कृतेन तद विज्ञानार्थम स गुरुमेवा विगच्छेत समित पाणि सूत्रियम ब्रह्मनिष्ठम। अब रखा है लोक कर्मचि प्राप्त सदा लोक कह लोक से भूलोक है भोर लोक है सुवर लोक है पुत्रेण अयम लोक है जय है पुत्र से अब है आप आ लोग मृत्यु लोग प्राप्त कर सके कर्मणा पितृलोक है विद्या देवलोक है तो आप लोक नहीं प्राप्ति ने साधन परीक्ष लोकान कर्म चिता कर्म से प्राप्त होता आ बदा लोक नहीं परीक्षा करे अने कया प्रकार की परीक्षा करे नास्ति अकृत कृतेन कृतेन कर्मणा अकृत नास्ति अकृतर्था नित्य वस्तु कैरपण कर्म की प्राप्त न था यद कृतकम तद अनित्यम। अब चर्चा का आवेज गए तो कर्म भी प्राप्त सती कोई भी वस्तु अनित्य हो अब भूर लोक है भूर लोक है स्वर लोक स्वर्ग में बद्धा लोक आ गया स्वर्ग ने उपरांत ब्रह्म लोक सुधी बद्धा लोक में समावेश थी गया आ भूलोक में नीचे बदा आ गया पाता बदा आ गया बद्धा लोक जाने से बद्धा अनित्य है बाकी जे हो खरुम गमे ती बी वस्तु केम ना हो सदा अनित्य से तो हकीकत स्वभाव मर्त्यस्य यदंतक हे अंतक हे अमराज जे बद्धा आप मैंने भोगना साधन हो अहिया तमे मैंने अर्पी रहा छो आपी रहा छो अपने तेरे बताओ छो ये बद्धा अनित्य छे अनित्य अभी सर्व जीवित अल्पमेव हे महाराजा गम्मे तेलु दीर्घ आयुष्य मैंने आपसो तो अल्प तस्मान नाचिकेता अन्यत नाचिकेता नचिकेता प्रणीते नचिकेता बीजे कोई वस्तु पर इच्छित नहीं ज्ञान से बीजे कोई वस्तु इच्छित नहीं परीक्ष लोकान आ प्रकार बंधा लोग अनात्म लोग अनात्म लोग होने कारण अनित्य है हमें तो आत्मलोक की इच्छा धरावनारा है किम वयम प्रजा करिष्यामः ये सामना अयम आत्मा अयम लोक है हमें विवेक पुरुषो जे आत्मलोक की इच्छा धरावे छे हमने अनात्मलोक की प्राप्ति ने साधन करी सु निष्पत्ति अभिजातनो विवेक र वैराग्य अभी खुमारी धरावना के आवाज मारे कोई निष्पत्ति नहीं એટલે પછી એ વસ્તુ આપણને કોઈ રીતે બોધર ના કરે ચિંતિત ના કરે મૂકી દીધું એક વાર પતી ગયો કામ જોઈ લીધું બસ એટલે પછી કોઈ જાતની આપણને મગજની અંદર વિક્ષેપ ઉત્પન્ન ના કરે એ મહત્વનું છે તો જ આપણું મન પછી જે કરવાનું છે કરવા માટે તૈયાર થાય પરીક્ષ લોકાન ઇત્યાદિ લક્ષણ મોક્ષકાંક્ષણ મોક્ષ ની આકાંક્ષા ધરાવનાર છે એનું લક્ષણ છે વૈરાગ્ય અને એટલે બધા જ કર્મનો ત્યાગ પેલું અર્થી સમર્થ આવું લક્ષણ છે કર્મ કરનારનો જયારે આ બધા ત્યાગરૂપી લક્ષણ છે મોક્ષ ની આકાંક્ષા રાખનાર અને આ રીતે અધિકારી જુદા છે સામગ્રી પણ જુદી અધિકારી પણ જુદા સામગ્રી પણ જુદી પછી આગળ કહે છે સામગ્રીની વાત કરે છે અધિકારીની વાત કરે સામગ્રીની વાત કરે છે મોક્ષાધિકારી સંન્યાસી ગૃહસ્થ કિલ કર્મણી કર્મણ સાધન ભાર્યા श्रुवादि परिग्रह मोक्षाधिकारी सन्यासी सन्यासी मोक्ष नो अधिकारी छे
तद विज्ञात स गुरु मेवा विगच्छे समित पाणी। एक ज्ञान प्राप्त करवा रहे इन्हें गुरु शरण लेव जो ये गुरु पासे जो जो ये गुरु नु शरण लेव जो समित पाणी એટલે આટલું બાકી એની પાસે રહ્યું। શું લઈને જાય? હાથમાં સમિતનો ભાર લઈને જાય, બસ બીજું કોઈ છે નહીં એની પાસે, બાકી બધી વસ્તુ છોડી દે ને। આ રસ્તામાં લીધું હોય, આ ઘરે નહીં લાવે, પણ વનમાં જતા જતા હવે એને દેખાય કે આ વૃક્ષ છે એનું સમિત યજ્ઞમાં ઉપયોગી છે, એનો ભાર લઈને જાય। સંન્યાસી મોક્ષાધિકારી સંન્યાસી, માત્ર વિરક્ત જેટલું જ નહીં પણ સંન્યાસી પણ ખરો। એટલે આકારથી રૂપથી સંન્યાસી, એટલે જેણે વિધિપૂર્વક બધા કર્મનો વિહિત કર્મનો ત્યાગ કર્યો છે, અને જેણે પોતાની જાતને હવે આ જ્ઞાનની સાધનામાં સમર્પિત કરે છે, એટલે કમિટમેન્ટ। સંન્યાસનો અર્થ છે કે જેણે એ પ્રકારે કમિટમેન્ટ કરે, તત્પરતા દેખાડે છે, પોતાનો ઈરાદો જાહેર કરી દેતો, દુનિયાને જાહેર કરી દેતો। એટલે બડા સ્વામીજી કહે ને કે શેને મળે તમને કપડાં આપીએ છીએ, જયારે બ્રહ્મચર્ય દીક્ષા આપવામાં આવી તો પીળા કપડાં આપવા જૂના જમાના, શેને મળે? એ લોકોને ખબર પડે કે તમારે બધા કયા પ્રકારની માગણી ના કરવી, નહીતર લોકો આવીને જાત જાતની માગણી કરે, પણ આ તમારા કપડાથી લોકોને ખબર પડે કે કયા પ્રકારની માગણી ના કરે, કેટલું અંતર રાખવું, શેમાં તમને તમારો સમાવેશ ના કરો, શેનાથી તમને બકાત રાખવા, અને તમને બકાત રાખે, અમુક પ્રકારની માગણી ના કરે, જન્માક્ષર લઈને ના આવે। આ બધા બ્રહ્મચારી તો અમે નહીતર યુવાનો હોય એટલે પછી બીજા મા બાપ બીજું પણ લઈને આવે તો કે આ જોયું, આ તો બ્રહ્મચારી છે, પીળા કપડા પહેરે, એટલે એવું તો છેવટ ના છે, અને ચેતી ચાલે તમારા બંને રીતે, આ રીતે આ હેતુ છે। એટલે ટૂંકમાં એટલે તો આ ઈરાદો જાહેર થઈ જાય, એટલે સંન્યાસ ટૂંકમાં જેણે આવી રીતે વિધિપૂર્વક સંન્યાસ સ્વીકાર્યો છે। એટલા માટે હવે જેને કોઈ કુટુંબ પરિવાર સાથે કોઈ સંબંધ રહ્યો નથી, સ્વામીની ભાષામાં કહે તો હવે જેણે કોઈ પ્રકારના વેશ ભજવવાના નથી, પેલા પુત્ર હતો, અન ભાઈ હતો, અન મિત્ર હતો, અને આ અનેક બધા વેશ ભજવવાના, હવે કોઈ વેશ ભજવવાના નથી, એનું હવે કોઈ કર્તવ્ય નથી, હવે કોઈ બધા માંગણી પણ ના કરે કે ફલાણું કામ કરો ના કરો, કારણ કે હવે સંન્યાસનો વેશ લીધો એટલે બધા જાણે છે કે આની હવે શું આનું પ્રયોજન શું રહ્યું છે, આની પ્રાયોરિટી અગ્રીમતા શું છે, જાણે છે મોક્ષાધિકારે સંન્યાસ। સંન્યાસ એટલે બીજા બધા પ્રકારની કમિટમેન્ટ, બીજા બધા પ્રયોજનો એ બધાનો ત્યાગ કરી દીધો છે, એક જ પ્રયોજન જેનું રહ્યું છે। ગૃહસ્થ કેરા કર્મણી, જયારે કર્મ અધિકારી કોણ છે? ગૃહસ્થ, કોઈને પાંગદમ કર્મ, એ પત્નીની પણ આવશ્યકતા છે, ઘણા બધા વૈદિક કર્મ કરવામાં દંપતી જોઈએ, એટલે ગૃહસ્થ જે છે આ બધા વૈદિક કર્મનો અધિકારી છે। એટલે આ પ્રકારે અધિકારીની વિલક્ષણતા બતાવી, સંન્યાસી ગ્રહસ્થ, પેલો અર્થી સમર્થ વિદ્વાન એક બાજુ, જયારે વિરક્ત પરીક્ષા દુકાન બીજી બાજુ, કામી એક બાજુ અને નિષ્કામી બીજી બાજુ, આ પ્રકારે અધિકારની વિલક્ષણતા બતાવે। પછી કહ્યું સાધનમ વૈલક્ષણ્યમ ચ સામગ્રીઓ વયત્રાધિકારીણો, તો અધિકારી મોક્ષ ને કર્મના અધિકારી અથવા જ્ઞાન ને કર્મના અધિકારની વિલક્ષણતા બતાવી, હવે સાધનની વિલક્ષણતા બતાવે છે। કર્મ સાધનમ ભાર્ય સુખસ્વાદી પરિગ્રહ, કર્મ માટે શું સાધન જોઈએ? ભાર્યા જોઈએ, કહ્યું ને પાંગતમ કર્મ, તો ઉપરાંત બીજી બીજી સામગ્રી પણ જોઈએ, સુખસ્વાદી આ બધી ચમસ ને સુવ સુવ અને સુખ
લાકડા ને બધી ચમચી આવે છે ને, જેને ઘી વગર હોમવામાં આવે, અથવા તો અમુક પ્રકારની અમુક આકારનો ચમચ આવતો હોય છે જે લઈને રેડવામાં આવે, કોઈને સુવો કહેવામાં આવે, કોઈને સ્રુક કહેવામાં આવે, આ બધા લાકડાના ચમચના નામ છે. આવું બધું જોઈએ ઘરની અંદર, આ તમારે કર્મ કરો તો આ બધી વસ્તુ જોઈએ. ભાર્યા સુખ સુવારે પરિગ્રહ, ટૂંકમાં કર્મ વાળે પરિગ્રહ આવશ્યક છે, સંગ્રહ આવશ્યક છે. કર્મ કરવો હવે તો બધી વસ્તુ જોઈએ, સામગ્રી જોઈએ, એ સામગ્રીનો સંગ્રહ આવશ્યક છે. ત્યારે શ્રવણ માટે, જ્ઞાનના સાધન માટે બધા સંગ્રહનો ત્યાગ છે. તો કર્મણ સાધનમ ભાર્યા સુખ સુવારે પરિગ્રહ. વૈદિક કાળની અંદર તો આ બધા અગ્નિ જે છે, અગ્નિને જાળવવામાં આવે, ગાર્હપત્ય અગ્નિ, દક્ષિણાગ્નિ, આ બધા અગ્નિઓ જે છે એની જાળવણી, બે અગ્નિ જાળવણી કરવી જ પડે. ગાર્હપત્ય અગ્નિ ગૃહપતિ એની જાળવણી કરે 24 કલાક, દક્ષિણાગ્નિ જેમાં આહુતિ આપવામાં આવે. આવી રીતે આ બધા અગ્નિ જાળવણી સામગ્રી છે કરવા માટે. જયારે પછીની પંક્તિમાં કહે છે, નૈવાન્ય સાધન અપેક્ષા શુશ્રુષોસ્તુ ગુરુમ વિના. શુશ્રુષો, શુશ્રુષો એટલે શ્રોતમ ઇચ્છુઃ, શ્રવણની ઈચ્છા ધરાવનારને શુશ્રુષુ કહેવામાં, સેવા કરવાની ઈચ્છા ધરાવનારને શુશ્રુષુ કહેવામાં. આગળ શુશ્રુષુ ના થાય છે શ્રવણ કરવાની ઈચ્છા. ના તપસ્કાય, નાથ નહીં, શું છે ઇદમ તે ના તપસ્કાય, ના ના ભક્તાય કદાચ નચા શુશ્રુષવે વાચ્યમ નચ મામ્યોભ્ય સુ. ભગવાન કહે છે કે જે શ્રવણ કરવાની ઈચ્છા ના ધરાવતો એના કહીશ નહીં. એ તો ભેંસ આગળ ભાગવત જેવું થઈ જાય કે પથ્થરો પાણી જેવું થઈ જાય. તો એટલે કહે છે કે શુશ્રુષો, જે શ્રવણ કરવા ઈચ્છા ધરાવે એને શું સાધન જોઈએ, સાંભળવા પડે શું સાધન જોઈએ, ખાલી કાન જોઈએ, અને સંભાવના ગુરુ જોઈએ. ગુરુ વિના બસ એક જ જોઈએ. શ્રવણ કરનાર જે મોક્ષ છે એને માત્ર ગુરુ જોઈએ. બસ ગુરુ પ્રવચન આપે ને સાંભળે, એટલે શુશ્રુષો. કારણ કે શ્રવણને સાધન કહ્યું ને જ્ઞાનનો, જે શ્રવણ કરવાની ઈચ્છા ધરાવનારને અન્ય સાધન અપેક્ષા, એને કોઈ પ્રકારના સાધન અપેક્ષા નથી. આજકાલ તો સાધનો જોઈએ બધા આપણને, પુસ્તક જોઈએ ને આ એવી વસ્તુ ઘણી જોઈએ, આવી બધી જોઈએ, નોટ ને પેન્સિલ ને પુસ્તકો ને કોષ બધા જોઈએ, જુદા જુદા ઘણી સામગ્રી આપણને અભ્યાસ કરવા માટે. એ જમાનામાં કશું નહીં, બધું કંઠસ્થ જ હોય. સંસ્કૃત વ્યાકરણ શીખે એટલે કોષ, કૌમુદી અને કાવ્ય આ બધી વસ્તુ કંઠસ્થ કરી હોય. આખો અમરકોષ જ કંઠસ્થ કરે, એ તો શ્લોકના રૂપમાં જ છે. અમરકોષ ગોખી નાખ્યો, કૌમુદી એટલે સિદ્ધાંત કૌમુદી, એ બધું ગોખી નાખ્યું હોય, આખું પાણી વ્યાકરણ. અને ભાઈ કાવ્ય શીખ્યા હોય એ બધું ગોખેલું હોય, આવું તૈયાર ના થાય. પછી મીમાંસા શીખી ગયો, તર્ક શીખ્યું, તૈયાર હોય, કંઠસ્થ હોય, જોજો ના કરવો પડે. એટલા માટે એને ખાલી ગુરુ જોઈએ અને શાસ્ત્રો નિરૂપણ કરે, બસ શ્રવણ કરવા માટે એક સામગ્રી છે ગુરુ. નહીં વાન્ય સાધનો સાધનાપેક્ષા શુશ્રુષોસ્તુ ગુરુ વિના. તો ગુરુની સેવા બહુ તો કરવાની હોય, સેવા કરવાનું કે સાધન ના જોઈએ. બહુ ભિક્ષા માંગી લાવવાની તો એ તો લઈ આવે બહારથી, એ કોઈ સાધન ના જોઈએ. હાથ પગ જોઈએ, બસ દોડા દોડી કરવાનો પગ જોઈએ,
અને સેવા કરવાનો હાથ જોઈએ, આટલું જોઈએ. બાકી જે મોક્ષ વિદ્યાર્થી છે એને બીજા કોઈ સાધન હોય શું? સંન્યાસ લીધા બધું કોઈ સાધન એમ પણ ના હોય. આ રીતે સામગ્રીની વિલક્ષણતા બતાવે, અધિકારની વિલક્ષણતા, સામગ્રીની વિલક્ષણતા, ફળની વિલક્ષણતા બતાવે. કર્મણા ફલમ અન્યત્તો શ્રવણસ્ય ફલમ પૃથક. કર્મનું ફળ એક પ્રકારનું છે, શ્રવણનું ફળ બીજા પ્રકારનું છે. વિલક્ષણ સામગ્રી હોય એટલે કર્મની સામગ્રી એક પ્રકારની, જ્ઞાનની સામગ્રી બીજા પ્રકારની. ઉભયત્રાધિકારીનો વળી કર્મનો અધિકારી એક પ્રકારનો, જ્ઞાનનો અધિકારી બીજા પ્રકારનો. તો અધિકારને સામગ્રી વિલક્ષણતા બતાવી, હવે ફળની વિલક્ષણતા બતાવી. કહે છે ઉપર્યુપર્ય અહંકાર વર્ધતે કર્મણા વૃષમ. અહંકારસ્ય વિચ્છિત્તિ શ્રવણેન પ્રતિક્ષણમ. ઉપરી ઉપરી અહંકાર વર્ધતે કર્મણા વૃષમ. અહંકાર કર્મણા વૃષમ અહંકાર વર્ધતે. કર્મથી તો અહંકાર વધે, ઉપરી ઉપરી ઉપરા ઉપરી વધે, ઘણો વૃષમ ઘણો વધે જાય, વારંવાર વધે જાય. અહીં ગ્રંથકાર કહે છે કર્મ તો અહંકારને વધારવાનું સાધન છે. કર્મ કરીએ અને આપણે સફળતા મળે તો પછી વધારે સફળતા ઈચ્છા જન્મે. કર્મ કરવાનો યશ આપી દેતા હોય તો આપણે આપણી જાતને અભિનંદન આપીએ તો પણ અહંકાર વધે. એ જયારે કશી કશીક વસ્તુનો યશ પોતે લેતા હોઈએ અને પરિણામે આપણે આપણી જાતને જ અભિનંદન આપતા હોઈએ તો અહંકાર વધે. એ કર્મ કર્તૃત્વ તો હોવાનું જ, એટલે અહંકારનું જ એક રૂપ છે કર્તૃત્વ. એવું હોવાના કારણે ગ્રંથકાર કહે છે કે કર્મમાં અહંકાર ઉપરા ઉપરી વધે જતો હોય છે, ઘટતો નથી. અહંકારસ્ય વિચ્છિત્તિ શ્રવણેન પ્રતિક્ષણમ. જયારે શાસ્ત્રના શ્રવણ દરમિયાન તો પ્રત્યેક ક્ષણે અહંકારનો વિચ્છેદ થઈ રહ્યો છે, એના પર અજ્ઞાન પર આક્રમણ છે. અને શાસ્ત્રો આપણને ઉપદેશ કરે જ્ઞાનના, જ્ઞાન દૂર કરે અહંકાર અને અહંકારની જે ઉપજ હોય પણ દૂર કરે. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ. અવિદ્યાની પહેલી ઉપજ છે અસ્મિતા કે અહંકાર. અવિદ્યા એટલે અહીંયા ખરેખર તો અનાત્મામાં અહમ બુદ્ધિ, એને કારણે જન્મે અહંકાર. એટલે કે એક વ્યક્તિત્વની ભાવના, અહમની ભાવના. અહંકાર જે છે અજ્ઞાનની ઉપજ છે. અજ્ઞાન દૂર થવું એટલે શું? જીવનમાં અજ્ઞાન દૂર થવું એટલે શું દૂર થાય? ત્યારે અજ્ઞાનની ઉપજ દૂર થાય. અહંકારની ઉપજ ગઈ રાગ અને દ્વેષ. અહંકાર હોય એટલે એની જાત જાતની માગણી હોવાની છે, ઘણી વસ્તુઓને ગમે, ઘણી વસ્તુને ના ગમે. અને તેથી પોતાને અનુકૂળ હોય એના પ્રત્યે રાગ, પોતાને પ્રતિકૂળ હોય એના પ્રત્યે દ્વેષ હોવાનો જ. અહંકાર હોય રાગદ્વેષ હોવાના જ. રાગદ્વેષ અહંકારની ઉપજ છે. એટલે અજ્ઞાનનો ત્યાગ એનો અર્થ એ થયો કે રાગદ્વેષનો ત્યાગ એ પણ અજ્ઞાનનો ત્યાગ છે. અહંકારનું સ્થૂળ રૂપ એટલે રાગ અને દ્વેષ, એ પેલા સ્થૂળનો ત્યાગ થાય. પછી અહંકાર સૂક્ષ્મ બને ત્યારે શ્રવણ દરમિયાન જ્ઞાનથી એ સૂક્ષ્મ અહંકારનો પણ ત્યાગ થાય. અહંકારસ્ય વિચ્છિત્તિ શ્રવણેન પ્રતિક્ષણમ. ભિદ્યતે હૃદય ગ્રંથિ. આ બધી હૃદયની ગ્રંથિના રૂપમાં અહંકાર છે. હૃદય ગ્રંથિ એટલે અનાત્મામાં આત્મબુદ્ધિ, એને કારણે અનેક બધી ગ્રંથિઓ જન્મતી હોય છે. હું આ છું, હું ફલાણા છું, ઢીકણું કરતા છું, ભોગતા છું, સુખી છું, દુઃખી છું વગેરે. આ બાદ તો અહંકાર. તો આ બધી ગ્રંથિઓ છે, એક પછી એક ગ્રંથિઓ દૂર થતી જાય.
શ્રવણ દરમિયાન આપણને આપણા સ્વરૂપનું વાસ્તવિક જ્ઞાન આપવામાં આવે તો શ્રવણ દરમિયાન આપણે જે સાંભળીએ એની તુલનામાં આપણા વર્તમાન જે ખ્યાલો છે એની સાથે સરખામણી કરીએ. શાસ્ત્રા પ્રમાણે કહે છે, મારો અભિપ્રાય પ્રકારનો છે, તો જે કે પોતાનો અભિપ્રાય તો ખોટો છે, ભ્રમ છે, અને તેથી ભ્રમને ભ્રમ રૂપે જાણવામાં આવે એ ત્યાગ થાય. આ એટલે પ્રતિક્ષણ શ્રવણે અહંકારસ્ય વિચ્છિતિ, પ્રત્યેક ક્ષણે શ્રવણથી અહંકારનો છેદ થાય. આ પ્રકાર ફળ જે છે એની વિલક્ષણ થાય, એક અહંકારની વૃદ્ધિ થાય, બીજા અહંકાર નો ક્ષય થાય. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શંકરં શંકરાચાર્યં કેશવં બાલરાયણ સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો.